हेलो नमस्कार मित्रों, हूँ निकुंज वसोया તમારું સ્વાગત કરું છું રાજકોટની એક એવી જગ્યામાં કે મિત્રો જ્યાં એવી મશીનરી બને છે મને બી ખરેખર જાણીને નવાઈ લાગી અને અહીંયા આવીને ખરેખર મજા આવી કે એક જગ્યા ઉપર આપણા રાજકોટમાં આટલી બધી મશીનરી બનાવે છે અને જે તમારા ફૂડના બિઝનેસને આગળ લઈ જવો હોય, ઓટોમેશન કરવું હોય કે હાઇજેનિકલી તમારે કોઈ પણ ફૂડનું પ્રોડક્ટ બનાવવું હોય તો એના માટેની સંપૂર્ણ મશીનરી અવેલેબલ છે। તો ચાલો મિત્રો આપણે અહીંના ભૌતિકભાઈ છે એમની સાથે વાત કરીએ। ભૌતિકભાઈ અમને એ જણાવો કે જે નિરાલી બ્રાન્ડ છે એ આવડી મોટી શા માટે બની ગઈ? નિકુંજભાઈ 30 વર્ષ પહેલા અમારે ચંદુભાઈ છે ને ગ્રેવી મશીનથી શરૂઆત કરી હતી। અત્યારે એમ કરતાં કરતાં અમારી પાસે 260 પ્રોડક્ટ છે અલગ અલગ, બધી અમારી ઇન હાઉસ જ છે। એક પણ વસ્તુ અમારે બહારથી આવતી નથી, બધું અમારે ભઠ્ઠી મોટર ખાતું છે, કોપર વેન્ડિંગ મોટર આવે છે, બધું અમારી ઇન હાઉસ છે અહીંયા રાજકોટની અંદર અને 260 પ્લસ અમે પ્રોડક્ટ અત્યારે મેન્યુફેક્ચર કરીએ છીએ। જોયું મિત્રો તમે 260 મશીન, જે ખરેખર બહુ મોટી વાત કહેવાય અને ગર્વ લેવા જેવી વાત છે કે આપણા રાજકોટ જેવા સેન્ટરમાં આવી કોઈ કંપની છે પણ આપણે એના વિશે માહિતી બી નથી। તો ભૌતિકભાઈ અમને હવે ખાસ અમારા દર્શકોને એ બતાવો કે તમારી ખાસિયતો શું શું છે, એવી કઈ મશીનરી છે કે જે તમારે સૌથી વધુ વેચાય છે ને જે ખરેખર ફૂડ બિઝનેસમાં રિવોલ્યુશન લાવી શકે છે? જો બધાની પહેલાં અમારે આટા ગુંદવાનું મશીન છે, લોટ બાંધવાનું મશીન, જેમાં અમારી સ્પેશિયલ ખાસિયત છે કે જેમાં 1 પીસ બાઉલવાળું છે, પ્લસ પછી અમારે આવી ગયું ફાફડા મશીન, સ્પાઇરલ મશીન છે, પ્લેનેટરી મિક્સર છે, બનાના વેફર છે, પોટેટો વેફર છે, એવા અલગ અલગ અમારી પાસે 4-5 એવા મશીન છે જે કોઈ બનાવે છે પણ આપણા જેવી ક્વોલિટી મેન્ટેન કરી નથી શકતું। તો ચાલો મિત્રો આપણે જઈએ અને જાણીએ અને જોઈએ। ભૌતિકભાઈ આ લાઈન જે દેખાઈ રહી છે એ શેની લાઈન છે ને શું કેવા મશીન છે? આ છે 2 કિલોથી લઈને 200 કિલો સુધીના લોટ બાંધવાના મશીન છે। આપણે આ 10 કિલોનું મશીન છે લોટ બાંધવાનું, જે 10 મિનિટની અંદર તમારો 10 કિલો લોટ બાંધીને આપશે। 1 પીસ બાઉલ છે, આપણું કંપનીનું જ ગેરબોક્સ છે, ઇનર ગેરબોક્સ। બીજા ઘણા બધા એવા છે કે જેની અંદર ગાડીનું જૂનું ગેરબોક્સ હોય એને રીતે કરે છે, એ ગેરબોક્સથી મશીન બનાવે છે। તો આપણે 1 પીસ બાઉલ, મોટર આપણા ઘરની અને ગેરબોક્સ પણ આપણે અહીંયા ફેક્ટરીમાં જ મેન્યુફેક્ચર થાય છે। આ તમારે આ મશીનથી એક તો 2 માણસ જે કલાકની અંદર લોટ બાંધતા હતા ને અહીંયા 10 મિનિટની અંદર બાંધે છે। લેબર કોસ્ટ તમારું સાવ નીચું આવી જાય આના લીધે, અને આ 10 મિનિટની અંદર તમને 10 કિલો લોટ બાંધીને આપી દે। અને બીજી એક વસ્તુ એ છે કે જે માણસ જ્યારે અડે નહીં કોઈ પણ લોટને તો એમાં ચોખ્ખાઈ બી વધી જાય, એક વાત બી સારી છે, પૂરેપૂરું આમાં હાઇજીન મેન્ટેન રહેશે, ચોખ્ખાઈ પૂરી રહેશે આની અંદર। બરોબર, કે આપણે પેલા જે હતા કે હાથેથી કરતા હતા એવું આમાં કઈ જરૂર નથી। ગોબરા વેડા થાય તમને દર્શકોને બી ખબર છે, આપણે જે અમુક ફૂડના વિડીયો જોઈએ જ છીએ કેટલા ગોબરા વેડા હોય છે, પણ આવા મશીન જો આવે તો ખરેખર આમાં રિવોલ્યુશન આવી શકે અને લોકોને વાપરવા જોઈએ અત્યારના જમાના પ્રમાણે ચોખ્ખાઈ રાખવા માટે। ભૌતિકભાઈ તેના પછી આ મશીન કંઈક ઇન્ટરેસ્ટિંગ દેખાઈ રહ્યું છે, આદિ સુધી આવા ટીવીમાં ને મોટા ફેક્ટરીમાં ને ડિસ્કવરીમાં નિયત જોયા તો આ મશીન વિશે જણાવો થોડું। નિકુંજભાઈ આ મશીન છે ને પ્લેનેટરી મિક્સર છે, જેમાં ક્રીમ મિક્સ થાય। 4 વર્ષ પહેલા અમે પણ બહારથી ઇમ્પોર્ટ કરતા હતા આ મશીન। 4 વર્ષ પહેલા જ્યારે લોકડાઉન ને એવું થયું ત્યારે આખું મશીન અમે ઇનર હાઉસ બનાવવાનું ચાલુ કર્યું। અમારે ચંદુભાઈ છે એને R&D કરી અને આખું મશીન આપણે આખા ભારતની અંદર વધીને 4 થી 5 મેન્યુફેક્ચરર્સ છે જ્યાં બનાવતા છે। ગુજરાતની અંદર તો આપણે એક જ છીએ આ મશીન બનાવવાની। આની અંદર તમારે ક્રીમ મિક્સ થાય, પછી પાઉંપટ્ટી છે એનો લોટ છે, આપણે અલગ અલગ ટોસ્ટનો લોટ છે, બિસ્કિટ છે, એના જેનો લોટ હોય નાનો એવો ગૃહ ઉદ્યોગ ચાલુ કરવો હોય તો આ મશીન એના માટે બેસ્ટ મશીન છે। બરાબર, તો ટૂંકમાં દર્શકો આપણે કહી શકીએ કે આ જે મશીન છે એ કેકના આઈસિંગ બનાવવા માટે કે કેકની કોઈ અલગ અલગ જે સામગ્રી આવતી હોય એ બનાવવા માટે અને લોટ અને એને મિક્સ કરવા માટે આ મશીન સારું એવું ઉપયોગી થઈ શકે છે। અને તેના પછી એમાં અલગ અલગ નાની સાઈઝ છે, બરોબર, એની જ સાઈઝ છે આ બધી મશીનની। હવે આ મશીન છે ને એ મેં ઘણી વાર ટીવીમાં બહુ જાજી વાર જોયું છે અને મને ખરેખર ભૌતિકભાઈ આ જાણવાની ઈચ્છા છે કે આ મશીન શેનું છે, બહુ ઇન્ટરેસ્ટિંગ દેખાય છે એમ। તમે ક્યારેક પાઉં ને બ્રેડ ને જેનો લોટ છે ને આ બેકરી માટે આ મશીન, બેકરી તમારે ચાલુ કરવી હોય તો આ મશીન બધાની પહેલા આ મશીન જોઈ। બરોબર, આની અંદર પાઉં, બ્રેડ, પફ એનો જે લોટ આવે ને મેંદાનો એ મિક્સ કરવાનું મશીન છે, સ્પાઇરલ મશીન કહેવાય। અને આખું મશીન આપણે ઇનર હાઉસ છે, આની અંદર 2 મોટર લાગેલ હોય, આપણે 1 પીસ બાઉલ છે 304 SS માં। આ મશીન આખા ગુજરાતની અંદર 2 જ જણા બનાવે છે અને આખા ભારતની અંદર 3 થી 4 જણા કદાચ હોય તો હોય। તો આ મશીનની ખાસિયત શું કહી શકાય આપણે મેન? કે મેંદાનો લોટ જે આવે ને ચીકાસ વાળો આવે એ ઓલા મશીન કે હાથેથી બાંધવામાં બહુ વાર લાગે। હાથેથી બાંધવો 20 કિલો લોટ બાંધતા તમારે 2 કલાક વહી જાય। આ મશીન છે તો તમને 20 મિનિટની અંદર લોટ બાંધીને આપે મેંદાનો, બરોબર। આની અંદર પછી તમે અલગ અલગ પ્રોડક્ટ બનાવી શકો કે પાઉં છે, બ્રેડ છે, પફ છે, એનો સ્પેશિયલ આ મશીન છે।
તો જોયું ને મિત્રો, એક આવડું મશીન છે એ લોટ બાંધવામાં ખરેખર ઉપયોગી થઈ શકે. ખાસ બેકરીની પ્રોડક્ટ જે બનાવતો હોય તો બેકરી માટે થઈને સ્પાઇરલ મશીન, જે સ્પાઇરલ નામનું મશીન છે એ ટેકનોલોજીવાળું મશીન, એનું આખું સ્ટીલનું અહીંયા તમે બાઉલ ને બધું જોઈ શકો છો. ખરેખર એક ચોખ્ખાઈને માધ્યમથી આપણે જોઈએ ચોખ્ખાઈના ઉપયોગ માટે તો મશીનરી મને નથી લાગતું એને કોઈ બીટ કરી શકે આપણે માણસ, કારણ કે માણસ કરે તો એટલા ગોબરાવાળા તો થવાના જ છે. 100%. એના મશીન જે હાઇજીન મેન્ટેન કરે છે, વ્યવસ્થિત ચાલે છે, તમારે લેબર કોસ્ટ ઘટાડી દે છે. તો સાવ મેન તો એ ફાયદો, અત્યારે માણસો મળવા ખૂબ મુશ્કેલ છે. અને આ મશીન કંઈક અલગ દેખાઈ રહ્યા છે. આ શેના મશીન છે? આ પોટેટો પિલર છે. બટેકાની ઉપરની જે છાલ ઉતારવાની હોય ને એના માટે 5 કિલોથી લઈને 200 કિલો સુધીની કેપેસિટી આમાં આવે. જે તમે 10 કિલોનું મશીન છે ને એ તમારે 3 મિનિટની અંદર 10 કિલો બટેકા છોલીને આવે. પર બેચ 10 કિલો 3 મિનિટની અંદર. બરોબર. સ્ટેનલેસ સ્ટીલ છે. ઇનર આખું આપણે ઇનર હાઉસ બનાવેલું છે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં. કોઈ પણ જાતની વસ્તુ બહારથી આમાં નથી. તો અલગ અલગ છે, 5, 10, 15 કિલો. તો આ મોટા તમે આનું કેવડી સાઈઝ આવે એમ? આ મશીન 200 કિલો, મોટી 200 કિલો આવે ને મશીન. અને આ છે ને આખું અલગ જ ટાઈપનું મશીન છે. આમ સિમ્પલ ને સાદું દેખાય, પણ આનું જે કામ છે ને ખરેખર જોરદાર છે. એક તો તમારા પૈસા અને ટાઈમ બંને બચાવે. જો તમારે બટેટાનું સારું એવું પ્રોડક્શન હોય, ખાસ કરીને મને લાગે વેફર વાળા ને એમાં આ યુઝ થતું હોય છે. વેફર છે, મોટા ઘૂઘરા છે, આપણે બનાવતા હોય, રેકડી હોય, જે મોટી દુકાન હોય એના માટે પણ આ બેસ્ટ છે. બરોબર છે. તો આલી બાજુ આપણે જોઈએ કે આ એક મશીન છે, થોડું અલગ દેખાઈ રહ્યું છે. લાંબુ મશીન છે. ફરસાણમાં હોય એ ટાઈપનું મને મશીન લાગી રહ્યું છે. આ શાનું મશીન છે? આ મશીન છે બનાના વેફર મશીન છે. કેળાની વેફર હોય ને, કેળાની વેફર કલાકે 200 કિલોની કેપેસિટી આપે. કલાકે 200 કિલો. એને પેકિંગ કરીને નાનો ગૃહ ઉદ્યોગ ચાલુ કરવો હોય તેના માટે બેસ્ટ મશીન છે. અલગ અલગ પ્રકારની 3 વેફર કાઢે. તો ઓલી લાંબી વેફર લાંબી આવે છે, કેપ્સ્યુલ આવે છે અને ગોળ આવે છે. 3 જાતની વેફર આની અંદર નીકળે. કેળાની વેફર. અને આ પછી આ શેના છે? સ્લાઇસર લખેલા પોટેટો સ્લાઇસર છે. આપણે બટેકાની વેફર આવે ને જે આપણે બાલાજીની બધી ખાઈ છે, સેમ ટુ સેમ ઈ જ પ્રોડક્ટ આપણે આની અંદર કાઢી શકીએ. એક પ્લેન વેફર આવે જે આપણે ઘરે ઉનાળામાં બધી મહિલાઓ બનાવે છે. પછી આપણે બાલાજીની વેફર જે લાઇનિંગ વાળી ખાઈ છે એ વેફર કાઢે. અને એક આપણે સલી આવે કે ચેવડાની, સોલ આપણે કહીએ, ચૂરો કહીએ. હા, આ મશીન છે કલાકે 200 કિલોની કેપેસિટી આની પણ છે. કલાકે 200 કિલો સ્લાઇસ કરી નાખે. હા, 200 કિલો. તમે જો એક આખું કોઈને નાના ઉદ્યોગથી ચાલુ કરવું હોય તો એક પોટેટો સ્લાઇસર, આ પોટેટો સ્લાઇસર, પોટેટો પિલર, પોટેટો ડ્રાયર આવે છે તે, અને તળવાનું ઈ મશીન ટૂંકમાં તમે 50-60 હજારથી આખા પ્રોજેક્ટની શરૂઆત કરી શકો. ભૌતિકભાઈ, આ કડાઈ વાળું એક મશીન છે એ શેમાં કામ આવે? આવું નિકુંજભાઈ, આ મશીન છે ને મુસ્તી મશીન કહેવાય આને. પણ આપણે અલગ અલગ પ્રકારની જે મીઠાઈ આવે છે ને એને ફિનિશિંગ આપવાનું કામ કરવું હોય તો આ મશીન કરે છે. આ મશીન આપણે ગુજરાતની અંદર 2 જ જણા બનાવે. તમારે મીઠાઈની અંદર જે દાણી આવે છે, દાણીનું ફિનિશિંગ લેવું હોય ને તો આ મુસ્તી મશીનમાં આવે છે. અને આની કેવી કેપેસિટી? આની 20 કિલોની એક સાથેની કેપેસિટી. એક બેચની 20 કિલોની કેપેસિટી. અને કેટલી વારમાં અંદાજે થઈ જાય? 8 થી 10 મિનિટ જેવું થાય. 10 મિનિટ. તો ભૌતિકભાઈ, આજકાલ ફાફડાનું મશીન બી ટ્રેન્ડમાં છે, તો આના વિશે બી જણાવો કે આ મશીન તો હમણાં તો મેં ઘણી જગ્યાએ જોયું છે અને બહુ સારો એવો વપરાશ બી થવા માંડ્યો છે, અને જોયું કે પ્રોડક્શન બહુ ઝડપીથી આમાં થઈ શકે. હમણાં દશેરા આજે આપણે કાલે જ ગયા. બરોબર. આ મશીન એવું છે કે અત્યાર સુધી જે હાથેથી કરતા હાઇજીન મેન્ટેન ન થતું, આ મશીન છે ને એ તમારે કલાકની અંદર 30 થી 40 કિલો તમને ફાફડા કાઢી નાખે. પ્લસ હાઇજીન. એક માણસ આ મશીનની અંદર કલાકે 30 થી 40 કિલો. વધારે કોઈ માણસની આમાં લેબર કોસ્ટ સાવ નીચું આવી જાય, એ માણસો રાખીને તમારે કરવું પડતું ને. આ મશીન છે આપણે ગુજરાતની અંદર 3 થી 4 વ્યક્તિ જ બનાવે છે. બરોબર. એમાં બધાની પહેલા આપણે આજે 10 વર્ષ પહેલા આપણે ચાલુ કરેલું આ મશીન. તો ભૌતિકભાઈ, ખૂબ સારી માહિતી મળી અમારા દર્શક મિત્રોને. અને આજે બીજા કેટલા બધા ઢગલો મશીન પડ્યા છે, અહીંયા બધું તો આપણે કવર નહીં કરી શકીએ કારણ કે ટાઈમના અભાવના કારણે. તો એક તમે અમારા વ્યુઅર્સને એક માહિતી આપી દો, જણાવી દો કે બીજા ઇમ્પોર્ટન્સ જે મહત્વના મશીન છે તમારી પાસે ક્યાં ક્યાં છે અહીંયા? આપણી પાસે એક તો પહેલાં મિક્સર છે જે 3 લીટરથી ચાલુ થઈને 14 લીટર સુધી આવે છે. માવાના મશીન છે, આપણે દૂધનો માવો બનાવવો હોય તો એના માટેના મશીન છે. ફરસાણ બનાવવા છે, ગાંઠિયા છે, ચંપાકલી ગાંઠિયા છે, આપણે અત્યારે બહુ ચાલે છે તો એ ફરસાણ મશીન છે. પોટેટો વેફર મશીન છે, આપણે વેજીટેબલ કટિંગ મશીન છે, જોઈને માણસની ને એવી અત્યારે ચાલતું હોય તો વેજીટેબલ મશીન છે. ગ્રેવી મશીન છે આપણી પાસે, ચટણી બનાવવાના છે. સુગર કેન જ્યુસ મશીન છે, આપણે શેરડીનો રસ કાઢે છે ને એ મશીન. અને હોટલ ને રેસ્ટોરન્ટમાં ખાસ કામ આવે એવા તમારી પાસે શું શું વસ્તુ છે બધી? હોટલને એમાં લાગે એવા માટે ગ્રેવી મશીન છે, વેજીટેબલ કટર મશીન છે, લોટ બાંધવાનું આપણે તમને બતાવ્યું લોટ બાંધવાના મશીન છે, બટેકાની છાલ ઉતારવાના છે,
મોસ્ટ ઓફલી આમાં એવું છે કે મોસ્ટ ઓફલી હોટલને લગતા જ છે, હોટલ અને બેકરી. આપણે અલગ અલગ ઘણી બધી સંસ્થાઓમાં અત્યારે આપણા મશીન ચાલે છે. તમારે મુકેશભાઈ અંબાણીની ત્યાં ફેક્ટરી છે રિલાયન્સ, એની અંદર કેન્ટીનમાં મોસ્ટ ઓફલી આપણા જ મશીન ચાલે. સરસ. તો ચાલો મિત્રો, આશા કરું છું કે તમને ઘણી બધી માહિતી મળી છે. ફરી મળીશું આપણે આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર. આવજો.